વસંત પંચમી પ્રકૃતિ અને વિદ્યાનો ઉત્સવ. વસંત પંચમી હિન્દુ ધર્મનો મહત્વપૂર્ણ તહેવાર છે, જે માઘ માસની શુક્લ પક્ષની પંચમી તિથિએ ઉજવાય છે. આ દિવસથી વસંત ઋતુની શરૂઆત માનવામાં આવે છે. વસંત ઋતુમાં પ્રકૃતિ હરિયાળી બને છે, ફૂલો ખીલે છે અને વાતાવરણ આનંદમય થાય છે. પીળો રંગ વસંત પંચમીનું મુખ્ય પ્રતીક છે, જે ખુશી અને સમૃદ્ધિ દર્શાવે છે. આ દિવસે જ્ઞાન, વિદ્યા, સંગીત અને કળાની દેવી માતા સરસ્વતીની પૂજા કરવામાં આવે છે. માન્યતા મુજબ માતા સરસ્વતી આ દિવસે પ્રગટ થયા હતા. તેથી વિદ્યાર્થીઓ, શિક્ષકો અને કલાકારો આ દિવસે ખાસ પૂજા કરે છે. પુસ્તકો, વાદ્યયંત્રો અને અભ્યાસ સામગ્રીને માતાના ચરણોમાં અર્પણ કરવામાં આવે છે. વસંત પંચમીના દિવસે બાળકોનો વિદ્યારંભ કરવાનો પણ રિવાજ છે, એટલે કે બાળકને પ્રથમ વખત અક્ષર લખાવાય છે. ઘણા લોકો પીળા કપડાં પહેરે છે અને પીળી મીઠાઈઓ બનાવે છે. ભારતના વિવિધ પ્રદેશોમાં આ તહેવારો અલગ અલગ રીતે ઉજવાય છે. ખાસ કરીને પશ્ચિમ બંગાળમાં સરસ્વતી પૂજા ખૂબ લોકપ્રિય છે. આ રીતે વસંત પંચમી જ્ઞાન, સંસ્કૃતિ અને પ્રકૃતિનો આનંદ ઉજવતો તહેવાર છે. આ જીવનમાં નવી ઉર્જા અને સકારાત્મકતા લાવે છે.